धोरण छ गुजराती प्रकरण बार रावण नु मिथ्याभिमान जेना लेखक छे गिरधर। मित्रों तमे रामायण तो सांभळी जशे अथवा रामायण नी वार्ता तमने तमारा नानपण मा अथवा रामायण नी वार्ता तमे टीवी मा अथवा तमारा वडील लोकोए कीधी जशे, बराबर ने? हा, रामायण नो ज एक पात्र छे रावण। आज रावण ने एक मिथ्य अभिमान एटले खोटू अभिमान होय छे, एने जे वातनो अभिमान होय छे ते खरेखर होतुं ज नथी। बस एटले रामायणमांथी एक नानकडी वार्ता अही आपणी समक्ष कवि गिरधरे काव्यना स्वरूपमां रजू करी छे। सौ प्रथम आपणे कवि गिरधर विशे माहिती मेळवी। कवि गिरधरनो जन्म वडोदरा जिल्लाना मासर गाममां थयो हतो अने तेमना पितानुं नाम हतुं गरबड़दास। तेमणे गिरधरकृत रामायण अने राज सुयज्ञ जेवा पुस्तकों लख्या छे जे जाणीता हता। तेमणे मौलिक अने कल्पित के ऐतिहासिक कथाओनुं वर्णन करवुं खूब ज गमतुं हतुं अने तेमणी मोटे भागनी पुस्तको ऐतिहासिक बाबतो पर ज छे। हवे आपणे रामायणना मिथ्य अभिमान काव्य वाँचीए अने तेने समझीए। तो आ वात छे सीताना स्वयंवरनी। सीताना स्वयंवर समय ઘણા બધા પ્રદેશમાંથી રાજાઓ આવ્યા હતા અને તેમાં રાવણ પણ આવ્યો હતો, જેનું ચિત્ર તમે અહીં જોઈ શકો છો। હવે આપણે કાવ્યની શરૂઆત કરીએ। અભિમાન કરીને બોલ્યો, તે સમયે રાવણ રાજ અલ્યાજનક, તે શું પણ કર્યું છે, કહે મુજને આજ। તો ભરી સભામાં બધા બેઠા છે ત્યારે રાવણ કહે, અભિમાન કરીને જનક રાજાને કહે છે કે તે આ શું રાખ્યું છે, તું મને કહે આજ। तव विदेहे त्रंबक देखाड़ियू रावण ने तत्काल, ए चाप चढ़ावे तेने कन्या आरोपे वरमान। ते वखते जनक राजाए पण रावण ने त्रंबक नामनु धनुष्य बताव्यु अने कह्यु, आ धनुष्य ने जे उठावशे अने एना पर चाप चढ़ावशे ते पुरुष ने सीता वरमाला पहेरावशे। अहीं जनक तो लखेलु नथी पंक्ति मा, परंतु शब्द विदेह एक जनक राजानु ज नाम छे। एवुं सांभळीने अट्टहासे हस्यो रावण राय, कैला सरखो हलाव्यो कोण मात्र धनुष्य कहेवाय। आवुं सांभळीने रावण राज खड़खड़ाट हसवा लाग्यो अने समग्र सभा समक्ष ते पोताना पराक्रम कहेवा लाग्यो। कैलास पर्वत जेवा अनेक पर्वतो मैं हलावी नाख्या छे, तो आ धनुष्य शुं कहेवाय मारा माटे। मैं अमर बंदी वान कीधा, हूँ रावण बड़ियो सत्य, कंदुकनी पेरे उछाड़ू मेरु मंद्राचल पर्वत। अमर थयेला देवो ने मैं बंदीवान बनावी कैद कर्या छे। मेरु अने मंद्राचल जेवा पर्वतो मैं रमवाना दड़ानी जेम उछाड़िया छे, एटले हूँ रावण ए साचो बड़वान छू। पृथ्वी ऊंधी करी नाखू पलक मां निर्धार, ब्रह्मांड चाक चढ़ाऊ तो ए धनुष्यना शा भार। आंखना पलकारामां हूँ पृथ्वी ने ऊंधी करी नाखवानो निश्चय करू छू, समस्त विश्व ने हूँ गोल गोल फेरवी नाखू छू, तो आ धनुष्य ना केवो भार। एम घणा वचन बोली पचे उठ्यो रावण राय, वस्त्राभूषण संभाळी ने धनुष भणी ते जाय। आम पोताना घणा बधा पराक्रमोनी वात करीने रावण राज उभो थयो, पोताना कपड़ा अने घरेणा सरखा करीने ते धनुष्य तरफ जवा लाग्यो। तो विचारो आगळ शुं थशे जोईए। त्यारे सीता ने चिंता थई, जे रावण करशे काम पचे स्तुति शिव उम्यातणी तणी करता सती अभिराम। त्यारे रावण ने धनुष्य तरफ जता जोई सीताना मनमां चिंता थई, जो रावण धनुष्य उपाड़ी लेशे तो मारे तेने वरमाला पहेरावी पड़शे। एटले पछी सीताए मनोहर एवा शिव पार्वतीनी स्तुति एटले के प्रार्थना करवा लागी, महाराज शिव संकट हरण राखजो मारी लाज, हाले नहीं रावण थकी त्र्यंबक तमारू आज। त्यारे सीता प्रार्थना करता कहे छे, हे दुख हरनारा शिव महाराज, मारू मान राखजो, तमारू त्र्यंबक रावण थी सहेज पण खसे नहीं एवं करो। एम सीताना मनमां तणी चिंता, जाणी रामे ए करी विकट दृष्टि धनुष उपर, थयू गौरव ते। ए रीते रामे सीताना मनने चिंता जाणी लीधी अने पेला धनुष्य उपर तीक्ष्ण नजर फेरवी, तेथी तेनू गौरव वधी गयू, एटले के ते धनुष्य भारे भरखम थई गयू
હવે શું રાવણ ધનુષ્ય ઉપાડી શકશે? જોઈએ. રાવણ આવી બાથ મારી વિષ કરશું ત્યાંય, લેશ હાલે નહીં તે ઘણો ભાર ત્રંબક માય. ત્યાં રાવણે આવીને 20 હાથ જેટલી તાકાત વાળા પોતાના બે હાથ, આપણે જાણીએ છીએ કે રાવણને 10 માથા હતા, 10 માથા હોય તો 20 હાથ થાય, તો બે જ હાથમાં એના 20 હાથ જેટલી તાકાત હતી. એ તાકાતથી તે ત્રંબક ધનુષ્યને બાથ ભીડે છે, પણ તે ધનુષ્ય હલતું નથી, તેમાં ખૂબ જ ભાર હોવાથી તે સહેજ પણ ખસતું નથી. તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવચાપ, હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ. રાવણ જ્યારે શિવના ધનુષ્યને સ્પર્શ કરે છે ત્યારે તે તેજ વગરનો થઈ જાય છે. તેણે શિવ ધનુષ્યને હલાવવાના ખૂબ જ પ્રયત્ન કર્યા છે, પણ તે સહેજે ખસ્યું નથી, અને આવું થતા જોઈને મનમાં તેને પ્રબળ ચિંતા થવા લાગે છે. પછી અધર પીસે દંત રીસે રક્ત લોચન ક્રોધ, ધનુષ્ય તે તવ ઉપાડ્યું ઘણું જોર કરી જોધ. પછી તે ગુસ્સામાં પોતાના નીચલા હોઠ દબાવે છે, લાલ ચોળ આંખોથી તે યોદ્ધાએ ઘણું જોર કરીને ધનુષ્યને ઉપાડે છે. પરસ્વેદ ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન, ઘણો શ્વાસ ચડ્યો શૂરને થયું મન ઘણું અભિમાન. તેના શરીર પરથી હવે પરસેવો વહેવા લાગ્યો, કારણ કે તેણે ખૂબ જ જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું હતું. તેમ છતાં પણ તેણે પોતાનું બળ વધાર્યું, પરંતુ હવે જે આ રાવણને ઘણો શ્વાસ ચડ્યો અને તેને મનમાં ઘણું અભિમાન થવા લાગ્યું. ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ બળ કરી મહાકાય, કર માહેથી લથડ્યું તદા તવ પડ્યો રાવણ રાય. જ્યારે તેણે ધનુષ્યને પૂરેપૂરી તાકાતથી ઊભું કર્યું ત્યારે તેના હાથમાંથી ધનુષ્ય સરી પડ્યું, ત્યારે રાવણરાજ પણ જમીન પર પછડાઈ પડ્યો. પૃથ્વી ઉપર પડ્યો દશમુખ થયો પૂર્ણ પ્રહાર, તેની ઉપર પડ્યું ત્ર્યંબક ચંપાયો તેણી વાર. પૂરો પ્રહાર કરવાથી દશમુખ વાળો રાવણ જમીન પર પડ્યો, તેના ઉપર ભારે ત્ર્યંબક મનુષ્ય. પૂરો પ્રહાર કરવાથી દશમુખ વાળો રાવણ જમીન પર પડ્યો, તેના ઉપર ભારે ત્ર્યંબક ધનુષ્ય પણ પડ્યું, એટલે તે ધનુષ્યને નીચે દબાયો. તે ભડાકો સભળો થયો ઘણી ઉડી રજ તે ઠાર, રુધિર ચાલ્યો મુખ તકી કચ્ચર થયો નિર્ધાર. તે બળવાન એટલે કે રાવણ મોટા ધડાકા ભેર અવાજ સાથે જ્યાં પડ્યો ત્યાં ઘણી ધૂળ ઉડી, તેના મોઢામાંથી લોહી વહેવા લાગ્યું. તે તેજ વગરનો થયેલો ખૂબ જ ઘવાઈ ગયો. પોકાર કરતો બોલ્યો, તમે સુણો સર્વે જન, હું દબાયો છું મને કાઢો થાય પીડાતન. તો પછી તે બૂમ પાડતા બોલ્યો, હે સભાજનો તમે બધા સાંભળો, હું દબાયો છું મને કાઢો, શરીરમાં પીડા થાય છે. અરે જનક મુજને કાળ વહેલો જશે મારા પ્રાણ, તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. હે જનક રાજા મને જલ્દી કાઢ, નહીં તો જો મારા પ્રાણ જશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત તને જરૂર મારશે. પૂરભંગ કરશે અસુર તારું લેશે મારું વેર, પામો નવો અવતાર જો જાઓ જીવતો મુજ ઘેર. મારી શત્રુતાનો બદલો લેવા માટે રાક્ષસો તારા નગરનો નાશ કરશે, પણ જો હું નવો અવતાર પામીશ તો જીવતો મારા ઘેર જઈશ. એમ તે સમેત ચંપાયો રાવણ થયું દુઃખ અપાર, પૃથ્વી પર પડ્યો નિશીચર કરે મુખ પોકાર. આમ આ રીતે રાવણ ધનુષ્ય નીચે દબાયો છે, તેને ખૂબ દુઃખ થાય છે, એટલે પૃથ્વી પર પડ્યો પડ્યો તે નિશાચર રાક્ષસ મુખેથી બૂમ પાડી રહ્યો છે. પોકાર કરતો મુખે રાવણ પીડા પામે તન રે, ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યા જનકરાય વચન રે. ત્યારે તમામ સભાજનો સાંભળતા હોય તેમ જનક રાજા આ વચન બોલે છે. રાવણ મુખથી બૂમ પાડી રહ્યો છે કે તેના શરીરમાં અસહ્ય પીડા થઈ રહી છે, અને આમ ધનુષ્ય ઉપાડવા ગયેલા રાવણ પર ધનુષ્ય પડવાથી તે ખૂબ જ પીડામય થાય છે, અને તેનું જે અભિમાન હતું કે તે પર્વતોને હલાવી નાખે છે, કૈલાશ પર્વતને ઉચકી લે છે, બ્રહ્માંડને ચાકે ચડાવે છે, તે બધું અભિમાન ખોટું પડે છે. એટલે જ આ કાવ્યનું નામ આપણે આપવામાં આવ્યું છે, રાવણનું મિથ્યાભિમાન.